મારું નામ તીર્થ છે. હું ત્રીજા ધોરણમાં ભણું છું. આજનો દિવસ એટલે ડોક્ટર રાધાકૃષ્ણનો દિવસ. આજનો દિવસ એટલે શિક્ષક દિવસ. આજનો દિવસ એટલે શિક્ષકને જાણવાનો, માણવાનો અને અનુભવવાનો દિવસ. મિત્રો, શિક્ષક એ છે કે સામાન્ય વિદ્યાર્થીને પણ શ્રેષ્ઠ બનાવે છે. કોલસા નિખારવાથી હીરો શોધનાર તો ઘણા હોય છે, પરંતુ કોલસાની હીરો બનાવવાની તાકાત તો આ શિક્ષકોમાં જ છે. મિત્રો, શિક્ષક ગમે તેવો હશે તે ચાલશે, પણ તેનું ચારિત્ર તો ખરાબ ના જોવું જોઈએ. મિત્રો, શિક્ષક ધારે તો દેશનું ભવિષ્ય બદલી શકે છે. મિત્રો, એ યાદ કરો ચાણક્યને, જેને ચંદ્રગુપ્ત આપ્યા. એ યાદ કરો રામકૃષ્ણ પરમહંસને, જેને સ્વામી વિવેકાનંદ આપ્યા. એ યાદ કરો રામદાસને, જેને વીર શિવાજી આપ્યા. એ યાદ કરો રાઘવેન્દ્રને, જેને મહારાણા પ્રતાપ આપ્યા. એ યાદ કરો રાજચંદ્રને, જેને મહાત્મા ગાંધી આપ્યા. આપણને પણ આવા શિક્ષક મળ્યા છે. ધન્ય છે આ ગુરુજનોને, જે વિદ્યાર્થી પાછળ આટલી મહેનત કરે છે. આવા શિક્ષકોને ભૂલવા મુશ્કેલ છે. શિક્ષક દિવસ ભલે એક જ દિવસનો રહ્યો, પરંતુ શિક્ષકોના જીવનનો ખ્યાલ આવે છે. આજના દિવસે ખ્યાલ આવે છે કે શિક્ષકોનું કામ કેટલું અઘરું હોય છે. કેટલું તૈયાર કરો ત્યારે થોડું યાદ રહે છે. ધન્ય છે મારા શિક્ષકોને, ધન્ય છે મારા શિક્ષકોને. I love my teachers. I miss my school and teachers. Thank you.